હેલો એન્ડ વેલકમ બેક ટુ જીપીએસસી લર્નિંગ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરમાં આરએફઓ ને લગતા જે પર્યાવરણ સબ્જેક્ટ છે તેના અગત્યના એમસીક્યુઝને જોઈશું. આ વિડીયોમાં આપણે સ્ટેટિક વત્તા કરંટ અફેર્સને ધ્યાનમાં લઈશું. સો વિધાઉટ અ ફર્ધર ડ્યુ લેટ્સ સ્ટાર્ટ ધ વિડીયો. વધુમાં આ લેક્ચરની પીડીએફ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જીપીએસસી લર્નિંગ ઓફિશિયલમાંથી ડાઉનલોડ કરી શકો છો. સર્વપ્રથમ ક્વેશ્ચન છે કે મિઝોરમના પ્યુલરેંગ અભયારણ્યમાં કયા પ્રાણીનું તાજેતરમાં ભારતમાં 108 વર્ષ પછી આગમન થયું છે? અહીંયા રાઈટ આન્સર આપેલું છે વિકલ્પ ડી, ડોરિયાસ ફોર્મ નેસ્ટિંગ ટ્રીફો. કોણ છે? તો કે એક દેડકો છે. આ દેડકો એ ભારતના મિઝોરમના પ્યુલરેંગ અભયારણ્યમાં 108 વર્ષ પછી જોવા મળ્યું છે. મિઝોરમ યુનિવર્સિટીના સંશોધનકારોએ તેને શોધી કાઢ્યો છે. બરાબર. હવે જે આ ડોરિયાસ ફોર્મ નેસ્ટિંગ ટ્રીફો છે એ પહેલા 1912 અરુણાચલ પ્રદેશમાં મળી આવ્યો હતો. અરુણાચલ પ્રદેશમાં ક્યાં? તો કે તેંગાવેલીની દક્ષિણમાં. બરાબર છે. આગળ વધીએ. પર્યાવરણીય વિજ્ઞાનના સંદર્ભમાં A76 શું છે તે તાજેતરમાં સમાચારમાં જોવા મળ્યું હતું? તો રાઈટ આન્સર આવશે વિકલ્પ બી, આઈસબર્ગ છે. બરાબર. કેમ ચર્ચામાં છે? તો કે આ એક જાયન્ટ આઈસબર્ગ છે. બરાબર. ક્યાંથી તૂટ્યું? તો કે અન્ટાર્કટિકામાંથી. બરાબર. હવે આ જે છે ને એ યુરોપિયન સ્પેસ એજન્સી છે. બરાબર. યુરોપિયન દેશોની, તેના દ્વારા તેને કરન્ટલી ધ લાર્જેસ્ટ બર્ગ ઇન ધ વર્લ્ડ, એટલે કે વિશ્વનો સૌથી મોટો આઈસબર્ગ માનવામાં આવે છે. બરાબર. વધુ વાત કરવામાં આવે તો તે વિડલ સીની મારફતે સ્થળાંતર કરી રહ્યું છે. અહીંયા તમે એન્ટાર્ટિકાને જોઈ શકો છો. બરાબર. અને એન્ટાર્ટિકામાં આ પોઝિશનમાંથી આ A76 અલગ પડ્યું છે આઈસબર્ગ. બરાબર. હવે તેની લંબાઈની વાત કરીએ તો 174 કેવી છે અને પહોળાઈ છે 25.6 કેવી. બરાબર. હવે જે આ A76 છે આઈસબર્ગ છે તે આપણે એક નામનું શું કહેવાય, રોન આઈસ શેલ્ફ છે, તેનાથી 13 મહિના રોજ અલગ થવાનું શરૂ થયું હતું. તે પણ તમારે ધ્યાનમાં લેવું. આગળનો ક્વેશ્ચન છે લિટલ બ્લડ ટેલ જેને ચોમાસાના હર્બિંગર, હર્બિંગરનો મતલબ થશે અગ્રદૂત. બરાબર. તરીકે ગણવામાં આવે છે તે કયા પ્રકારની જાતિનું છે? તો રાઈટ આન્સર શું આવશે? તો કે વિકલ્પ બી આવશે ડ્રેગન ફ્લાય. બરાબર. અહીંયા સામાન્ય રીતે તમે અહીં જોઈ શકો છો આ જે ડ્રેગન ફ્લાય છે કે જેને લિટલ બ્લડ ટેલ કહેવામાં આવે છે તેને હાલમાં જ કેરળમાં જોવામાં આવ્યું હતું. કેરળમાં જોવામાં આવતા શું જણાય છે? તો કે ચોમાસાનું અગ્રદૂત ગણી તરીકે તેને ગણાય છે, એટલે ત્યાં ચોમાસું જલ્દી શરૂ થશે તેવું ધારી શકાય. બરાબર. આગળ વધીએ. તાજેતરમાં સમાચાર બનાવતા રેસ ટુ ઝીરો અભિયાન કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ છે? તો રાઈટ આન્સર શું આવશે? તો કે વિકલ્પ એ આવશે ક્લાઇમેટ ચેન્જ. બરાબર છે. હવે યુએનનું આ કેમ્પેન છે જેમાં આપણે કાર્બન એમિશનને ઘટાડવા માટેનું કેમ્પેન ચલાવવામાં આવે છે. બરાબર છે. વધુ વાત કરવામાં આવે તો યુકેના ગ્લાસ્કોમાં કે જ્યાં COP26નું આયોજન થવાનું છે તેની પહેલાના એક કાર્યક્રમમાં આ કેમ્પેન એટલે કે રેસ ટુ ઝીરો કેમ્પેનમાં ઘણી બધી મલ્ટીનેશનલ કંપનીઓ જોડાઈ હતી. બરાબર છે. આગળ વધીએ. ટાર્ગીગ્રેડ્સ જે નાસા દ્વારા આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં મોકલવામાં આવશે તેને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો રાઈટ આન્સર શું આવશે? તો કે વિકલ્પ બી આવશે વોટર વ્હીલ્સ. હવે નાસા સ્પેસ એક્સના જે મિશન હોય છે કયા જગ્યાનું? તો કે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક ISSમાં ડિલિવરીઝ મોકલવાનું. આ સ્પેસ એક્સનું 22મું મિશન હશે. તેમાં 128 જેટલા સ્ક્વિડ્સ, સ્ક્વિડ્સ એક શું કહેવાય દરિયાઈ વસ્તુ છે. બરાબર છે. કે જે સીફૂડ તરીકે ઓળખાય છે. આ જે સ્ક્વિડ છે તેના 128 જેવા બેબી સ્ક્વિડને મોકલવામાં આવશે. અને આ જે ટાર્ગેટ ગ્રેડ છે કે જેને આપણે વોટર બીએસ તરીકે ઓળખવામાં આવે છે તેને 5000ની સંખ્યામાં ISSમાં મોકલવામાં આવશે. બરાબર. હવે ત્યાં કેમ મોકલવામાં આવશે? તો કે આ બંને વચ્ચે આંતરક્રિયા અને શું કહેવાય અવકાશીય જે લાંબા ગાળાનું જે શું કહેવાય અવકાશાત્રીઓ લાંબા ગાળા જે મુસાફરી કરી શકે તેના માટેના પ્રયત્નોના રૂપે તેને જોવામાં આવી રહ્યું છે. બરાબર. આગળ વધીએ. સિટો ડિક્લક્સ બેંગ ખુઆઈ જે એક મિઝો નેતાના નામ પર રાખવામાં આવ્યું છે તે શું છે? તો કે તે એક લિઝાર્ડ છે. આ પ્રકારની લિઝાર્ડ છે તેને બીજા નામ તરીકે ગેકો તરીકે પણ ઓળખવામાં આવે છે. ગેકો કેમ? તો કે આના જે પંજા હોય છે બરાબર તે એક જાતના શું કહેવાય ચોટી જાય એ ટાઈપના હોય છે જેના મદદથી તેઓ ઊંચી ઊંચી જગ્યા પર ચડી શકે છે. હવે જે બેંગુ ખુઆઈ હતા તે આ રહ્યા, આ 150 વર્ષ પહેલા બ્રિટિશ રૂલમાં થઈ ગયા છે અને તેની યાદમાં જ
આ જે લિઝાર્ડ છે તેનું નામ સિટોડેક્લક્સ બેગુકુઆઈ રાખવામાં આવ્યું છે. બરાબર, આગળ વધીએ. કયા પ્રકારની મહાશીર માછલી છે જેને આયુસીએનની જોખમીલાલ સૂચિની બહાર ખસેડવામાં આવી છે? તો રાઇટ આન્સર આવશે વિકલ્પ ડી, બ્લુ ફિન મહાશીર. હવે બ્લુ ફિન મહાશીર કેમ કહેવામાં આવે છે આ માછલીને? કેમ કે તમે જો એનો ફિન જુઓ ને તો તે બ્લુ કલરના મળી આવે છે. બરાબર, હવે જે આ બ્લુ ફિન મહાશીર છે અને તેના ઉપરાંત એક મહાશીર ગઈ છે તો કે ગોલ્ડન મહાશીર, આ બંને માછલીઓનું ટાટા પાવર જૂથ છે કે જે લોનાવાલા ખાતે આવેલું છે તે જગ્યાએ છેલ્લા 50 વર્ષથી તેનું સંરક્ષણ કરી રહ્યું છે. બરાબર, હવે આ જ ટાટા પાવર જૂથે હાલમાં જણાવ્યું છે કે આયુસીએન એટલે કે ઇન્ટરનેશનલ યુનિયન ફોર કન્ઝર્વેશન ઓફ નેચરે બ્લુ ફિન્ડ મહાશીરને તેની જોખમી લાલ યાદી, બરાબર, એટલે કે રેડ લિસ્ટમાંથી બહાર કાઢી છે. બરાબર, એટલે કે માત્ર અહીંયા બ્લુ ફિન મહાશીર માછલીની જ વાત કરી છે, ગોલ્ડન મહાશીર જે માછલી છે તેને હજી એડ સૂચિમાં એટલે કે ડેન્જર સૂચિમાં જ રાખવામાં આવી છે. બરાબર, હવે જે આ બ્લુ ફિન માછલી છે તેને જોખમીલાલ યાદીમાંથી કઈ યાદીમાં મૂકવામાં આવ્યું છે તેવો પણ ક્વેશ્ચન પૂછાય, તો તેને મિનિમમ કન્સર્ન યાદીમાં મૂકવામાં આવી છે. બરાબર, લિસ્ટ કન્સર્ન, તે પણ તમારે ધ્યાનમાં લેવું. આગળ વધીએ. 180 કરોડ વર્ષ જૂના ડાયનોસોર લુફેંગોસોરસનું અવશેષ ક્યાં દેશમાં મળી આવ્યું છે? તો રાઈટ આન્સર શું આવશે? તો કે વિકલ્પ બી આવશે ચાઇના. બરાબર, હવે ચીનમાં પેલિયોન્ટોલોજીસ્ટ, પેલિયોન્ટોલોજીસ્ટ એટલે કોણ? તો કે એવા લોકો કે જે ડાયનોસોર વિજ્ઞાન સાથે સંકળાયેલા છે અને તેની શોધખોળ સાથે પોતાનો શું કે સંબંધ ધરાવે છે. હવે જે આ પેલિયોન્ટોલોજીસ્ટને લુફેંગોસોરસ મળ્યો છે તેની હાઇટ 8 મીટર છે. બરાબર, અને તેના જે આ અવશેષો મળ્યા છે તે ચીનમાં મળ્યા છે. હવે આ જે પેલિયોન્ટોલોજીસ્ટ છે તેઓના અંદાજ મુજબ આ જે અવશેષો મળ્યા છે લુફેંગોસોરસના તે 180 મિલિયન વર્ષ પહેલાના છે અને આ જે અવશેષો છે તે હજુ સુધી 70% અખંડ છે. બરાબર, વધુ વાત કરીએ તો ડાયનાસોર ફોસિલ કન્વર્ઝન એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા હાડકાને નુકસાનને રોકવા માટે તાકીદે ખોદકામ કરવામાં આવ્યું હતું. વધુ વાત કરીએ તો આ એક પ્રકારનો લુફેંગોસોરસ છે જે વિશાળ છે, જે પ્રારંભિક જુરાસિક સમયગાળા દરમિયાન જીવતો હતો. બરાબર, આગળ વધીએ. તાજેતરમાં કોપરનિકસની ઓળખ કયા દેશ ક્ષેત્રના સૌથી મોટા ડાયનાસોર તરીકે કરવામાં આવી છે? તો રાઇટ આન્સર શું આવશે? તો કે વિકલ્પ બી આવશે ઓસ્ટ્રેલિયા. આ જે ડાયનાસોરસ છે તેને કોપરનિકસ નામ આપવામાં આવ્યું છે અને તેને સામાન્ય રીતે કૂપર, બરાબર, કૂપર તરીકે પણ ઓળખવામાં આવે છે. બરાબર છે, આ જે ડાયનોસોર છે એ વિશાળ ડાયનોસોર ઓસ્ટ્રેલિયામાં મળી આવેલો અત્યાર સુધીનો સૌથી મોટો ડાયનોસોર છે. બરાબર, નેક્સ્ટ છે કે મેલી પોનીકલ્ચર શું છે? તે તાજેતરમાં સમાચારમાં છે. તો રાઇટ આન્સર શું આવશે? તો કે વિકલ્પ બી આવશે સ્ટિંગલેસ હની બી ફાર્મિંગ. બરાબર, મધમાખી ઉછેર એટલે કે મધમાખીનું ફાર્મિંગ કરવું તે છે, પણ કઈ પ્રકારની? તો કે સ્ટિંગલેસ, સ્ટિંગલેસ એટલે શું? તો કે ડંક મારે નહીં તીવી. બરાબર, તમે અહીં વ્યક્તિને આ સ્ટિંગલેસ હની બી ફાર્મિંગ એટલે કે મેલીપોનીકલ્ચર કરતા જોઈ શકો છો. બરાબર, આગળ વધીએ. પર્યાવરણ મંત્રાલય તાજેતરમાં કઈ પ્રજાતિના સંરક્ષણ માટે રાષ્ટ્રીય ક્રિયા યોજના બહાર પડી એટલે કે નેશનલ એક્શન પ્લાન? બરાબર, તો પર્યાવરણ મંત્રાલય આ જે પ્રજાતિ માટે સંરક્ષણ માટે જે રાષ્ટ્રીય યોજના બહાર પાડી છે તે છે વિકલ્પ બી મરીન ટર્ટલ. બરાબર, તમે અહીંયા મરીન ટર્ટલ જોઈ શકો છો. વધુ વાત કરવામાં આવે તો પર્યાવરણ વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય તાજેતરમાં જ મરીન મેગાફોના સ્ટેન્ડિંગ ગાઈડલાઇન્સ અને નેશનલ મરીન ટર્ટલ એક્શન પ્લાન બહાર પાડ્યો છે. હવે આ જે દસ્તાવેજોમાં દરિયાકાંઠે ફસાયેલા પ્રાણીઓ, સમુદ્ર અથવા હોડીમાં ફસાયેલા પ્રાણીઓ, દરિયાઈ જાતિઓ અને તેમના નિવાસસ્થાન માટેના જોખમોને ઘટાડવા માટેની વ્યવસ્થાપનની ક્રિયાઓ, આ ઉપરાંત અધોગતિ સ્થિત આવાસોનું પુનર્વસન કરવા જેવી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. બરાબર, આગળ છે. બ્રુકિયાસિયા નાના જે તાજેતરમાં સમાચારમાં હતું તે કયા પરિવારની સૌથી નાની પ્રજાતિમાંની એક છે? તો અહીંયા રાઇટ આન્સર આપેલો છે વિકલ્પ બી કેમિલિયોન. કેમિલિયોન એટલે શું? તો કે કાચંડો. બરાબર, હવે જર્મની અને મેડાગાસ્કરના એક અભિયાન ટીમ હતી. આ અભિયાન ટીમે મેડાગાસ્કરમાં એક કાચિંડાની પેટા જાતિ શોધી કાઢી જે કદાચ, બરાબર, પૃથ્વીનો સૌથી નાનો સરીસૃપ હોઈ શકે. બરાબર, તમે આ બ્રુકિયાસિયા નાનાને જોઈ શકો છો. બરાબર, એક આંગળીના ટેવરે આવે તેટલું શું કહેવાય પ્રાણી છે. હવે જે આ બ્રુકિયાસિયા નાના જે આ નામથી જે આ સરીસૃપ છે
એના પુરુષ સરીસૃપની વાત કરવામાં આવે તો તેનું શરીર ફક્ત આ જે શરીરનો ભાગ છે 13.5 mm બરાબર આટલો ભાગ, અને ટોચથી પૂંછડી સુધીનું એટલે કે આટલો ભાગ કેટલો છે તો કે 22 mm બરાબર. વૈજ્ઞાનિકો મુજબ વાત કરવામાં આવે તો જે આ કેમોલિન છે એટલે કે બોકેશિયા નાના એ મેડાગાસ્કરના ઉત્તરીય ભાગમાં જે રેન ફોરેસ્ટ છે ત્યાં જોવા મળે છે, પરંતુ આ મૂળ જાતિ હાલમાં રૂપ થવાને આરે છે તેવું પણ તેઓ દ્વારા અનુમાન લગાવવામાં આવ્યું છે. આગળ છે, તાજેતરમાં વૈજ્ઞાનિકોએ કયા પ્રાચીન પ્રાણીના અવશેષમાંથી રેકોર્ડ પરનો સૌથી જૂનો ડીએનએ શોધી કાઢ્યો છે બરાબર. તો આ છે વિકલ્પ સી મેમથ બરાબર. આ એક હાથી જેવું પ્રાણી હતું બરાબર, પણ ક્યાં જોવા મળતું હતું તો કે ધ્રુવીય અને જે બરફીલો વિસ્તાર હોય ત્યાં બરાબર. આ રીતે તેને શું કહેવાય કવર કરવા માટે વાળ આખા શરીરમાં હતા અને આ રીતના મોટા સિંગ ધરાવતું હતું બરાબર. અને તેના તાજેતરમાં જ વૈજ્ઞાનિકોએ તેનો જે ડીએનએ મેળવ્યો છે તે રેકોર્ડ એટલે કે વિશ્વના જે રેકોર્ડ બુક છે તેમાં સૌથી જૂનો ડીએનએ માનવામાં આવે છે. હવે આ જે મેમો છે એ પૂર્વ સાયબેરિયામાં મળી આવ્યું હતું, અને આ પૂર્વ સાયબેરિયામાં જે મળી આવેલો મેમો છે તેમાં તેના દાંતના ડીએનએ કાઢવામાં આવ્યા હતા જે 1.2 મિલિયન વર્ષોથી પણ જૂના માનવામાં આવે છે. હવે આનો શું મતલબ એટલે કે આ રેકોર્ડ પરના ડીએનએ આપણે શોધી કાઢ્યું શું મતલબ થશે તો કે આ પ્રજાતિની ઉત્ક્રાંતિને સમજવા અને તેની લુપ્ત જાતિઓની લાક્ષણિકતાઓ નક્કી કરવામાં બરાબર, કઈ રીતે તેની ઉત્ક્રાંતિ થઈ અને કઈ રીતે તે લુપ્ત થયું તેના વિશેની માહિતી આપણને મળશે બરાબર સ્ટડીઝ પર્પઝ માટે.